નમસ્કાર મિત્રો, હું છું દશરથ વાલ્મીકી અને મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મારા ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવા વિનંતી. મિત્રો, યુટ્યુબ શોર્ટ ફાઇનલી આવી ગયું છે, તો તેને આજે આપણે ઉપયોગ કરીશું. તેમાં વિડીયો કેવી રીતે બનાવી શકાય, કેવી રીતે વિડીયો અપલોડ કરી શકાય જોઈશું આપણે. તો ચાલો જોઈએ મિત્રો. આપણે જઈશું યુટ્યુબની અંદર. મિત્રો, આ ચેનલ છે બાબા ગુરુ કોમેડીની ચેનલ છે અને મારી બે ચેનલો બીજી છે, જે કિંજરત ડિજિટલ મ્યુઝિકની ચેનલ છે અને દશરથ વાલ્મીકી ઓફિશિયલ જે ટેકની ચેનલ છે. તે બંનેની અંદર યુટ્યુબ શોર્ટ્સનું ઓપ્શન નથી આવ્યું, પણ આ ચેનલની અંદર યુટ્યુબ શોર્ટ્સનું ઓપ્શન આવી ગયું છે. તો મિત્રો, તેને આપણે યુઝ કરીશું અને તેના ફંક્શન જોઈશું. તો અહીંયા પ્લસ ઉપર ઓકે કરીશું. તો મિત્રો, અહીંયા ક્રિએટર શોર્ટ્સ બીટા વર્ઝનની અંદર આવી ગયું, તેમાં આપણે ઓકે કરીશું. તો મિત્રો, અહીંયા ઓપ્શન આવી ગયું છે. તો મિત્રો, અહીંયા અપલોડ, અહીંયાથી મિત્રો તમે તમારો વિડીયો અપલોડ કરી શકશો. અહીંયા અને આ ટાઈમર છે, અહીંયાથી તમે ટાઈમર સેટ કરી શકશો. અને આ સ્ટોપ પોઈન્ટ, જેટલા સેકન્ડનો વિડીયો બનાવો ત્યાંથી તમે સ્ટોપનું ઓપ્શન કરી શકશો. અહીંયા મિત્રો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે. વિડીયો રેકોર્ડ શરૂ થઈ ગયો છે મિત્રો. આવી રીતે મિત્રો અહીંયા સ્પીડ કંટ્રોલ પણ તમે એડ કરી શકો છો. અહીંયાથી એડ મ્યુઝિક પણ તમે મિત્રો અહીંયાથી એડ કરી શકો છો. અહીંયાથી ઘણા બધા મ્યુઝિક છે, તમે એડ કરી શકો છો મિત્રો. અહીંયાથી સર્ચ કરી શકો છો મિત્રો મ્યુઝિક, તમને જે પસંદ હોય તે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો.